આવતો દેખાઈ ચૂક્યો છે સાથે જ અહીંયા બેંક કાઉન્ટર્સ ઉપર જિગ્નેશ જો એક વખત નજર કરીએ તો એસબીઆઈ એક્સિસ બેંક ઓફ બરોડાના કાઉન્ટર છે કે જ્યાં અત્યારે આપણે એક ડાઉનસ્ટ્રીક આવતી જોઈ રહ્યા છે જેમાં એક્સિસમાં આજે એક વોલ્યુમ સાથે થોડો આપણે એક ઘટાડો અહીંયા આપણે બનતો જોઈ રહ્યા છે શું આઉટલુક બની રહ્યો છે અહીંયા વિક્રમ, પ્રાઇવેટ સેક્ટર બેંકમાંથી એક્સિસ બેંક, યસ બેંક ક્યાંક ને ક્યાંક નીચેની તરફ સપોર્ટ પરથી હોલ્ડ થાય તેવા સંકેતો મળી રહ્યા છે, પરંતુ આ એક બે ટ્રેડિંગ સેશન આ બંને બેંકો માટે ઘણા ઇમ્પોર્ટન્ટ છે. એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ બેંક એ ખરેખર નીચેની તરફની પોઝિશન એમાં જોવા મળી રહી છે અને મને લાગે છે કે બેર્સ આ બંને કાઉન્ટરને રૂલ કરી રહ્યા છે. આવનાર સમયમાં એસબીઆઈ અને આઈસીઆઈસીઆઈને જે લોકો શોર્ટ કરીને ચાલી રહ્યા છે તે લોકોને ફાયદો થતો જોવા મળશે. એક્સિસ બેંક અને યસ બેંકમાં હજી પણ વેઇટ એન્ડ વોચનો અપ્રોચ જ રાખવો જોઈએ. ઓકે, તો એક દબાણ આપણે માર્કેટ ઉપર જે આવતા જોયું છે 17-18 પોઈન્ટ જેટલો નિફ્ટી ઘટતો દેખાઈ રહ્યો છે અને 22 પોઈન્ટનો ઘટાડો અત્યારે સેન્સેક્સમાં છે, પણ માર્કેટ બ્રેથ પોઝિટિવ છે એટલે મિડ કેપ સ્મોલ કેપ સેગમેન્ટમાં હજુ પણ એક સારી બાઇંગ જોવા મળી રહી છે એમ કહી શકાય. રામકી ઇન્ફ્રા એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોક, એની ઉપર આપણે નજર કરીએ તો જે રીતે મેં કીધું હવે 90% સુધીનો વોલ્યુમ જોવા મળી રહ્યું છે આ સ્ટોકમાં ને આ શેરમાં આપણે એક 30%ની આસપાસ 3 દિવસમાં તેજી થતા જોઈ છે રામકી ઇન્ફ્રાના કાઉન્ટર ઉપર. સુનિલ, આપ ટ્રેક કરો છો, કોઈ કોલ આપી શકો છો? નહીં પ્રદીપ, ખરેખર આ કાઉન્ટર જોતો. જિગ્નેશ, ચાર્ટ્સ ઉપરથી કોઈ કોલ આવે છે? જી નહીં, રામકી ઇન્ફ્રામાં પણ જોવા જઈએ તો અત્યાર સુધી શોર્ટ જ બિલ્ડઅપ થતા હતા. આઈ થિંક જે નીચેની તરફનો રૂખ હતો એ યથાવત હતો અને અત્યારના નીચેથી સપોર્ટ લઈને ગઈકાલના ટ્રેડિંગ સેશનમાં ગેપઅપથી આ કાઉન્ટર ઉપર આવ્યું છે. મને એવું લાગે છે કે હજી પણ ઉપરની તરફ કાઉન્ટરમાં 43 સુધીના લેવલ શક્ય છે, પરંતુ 43 થી સ્ટીફ રેઝિસ્ટન્સ આવે છે એટલે આ કાઉન્ટરને બાય કરીને તો ઓફકોર્સ ના જ ચાલી શકાય. ઓકે, ત્યારે જે